हमारे यहाँ किसी ने खूब कहा है, पेड़ जैसी ऊंचाई पाओ, पतंग जैसी ऊंचाई नहीं, जो ऊपर कोई चढ़ावे तो चढ़े। पेड़ जितना ऊंचे उड़ता है उतना नीचे तक जाता है। पर्यावरण माटेनी जागृति लाववा वृक्षोનું મહત્વ વધુ ને વધુ સમજવું જરૂરી છે। તો આજે એક વૃક્ષ પોતાના મુખે કશું કહેવા માંગે છે। સ્ટાન્ડર્ડ 7 શાશ્વત। સાંભળો મારા ભૂતકાળનું સુખ, સાંભળો મારા ભૂતકાળનું સુખ। એક હતો સજ્જન ને વાવ્યું બીજ, પાણી અને પ્રકાશથી થાય અંકુરમાં રૂપાંતરિત। સજ્જને જોઈ ખુશ ઘણો થાય, તેના દ્વારા મારી ખૂબ સંભાળ રખાય। ધીરે ધીરે હું થયો નાનકડો કોર, મારા પર આવ્યા નાના મોર। પતંગિયા અને ભમરા મારા પર કરે કલોલ, તે જોઈ મારું હૃદય પણ થાય આનંદ ઘોષ। પછી હું મોટો થયું મોટું ઝાડ, તે જોઈ લોકો થાય ખુશાલ। હું તેમને આપતો છાયો અને બન્યો થાકેલાનો સહારો। પણ હાય રે નસીબ, એક દી એક કઠિયારો આવ્યો, સાથે મારું મોત પણ લાવ્યો। કુલ્હાડીના ઘા કર્યા મારા ટુકડા, કરવતવરે મારા ટુકડા બન્યા। આજે માનવીએ સ્વાર્થ માટે કર્યું વૃક્ષનું પતન, પર્યાવરણનું મહત્વ ઘટાડી તને શું મળ્યું જન, શું મળ્યું જન। वृक्ष लगाओ, फल पाओ और वातावरण को स्वच्छ बनाओ। પ્રોગ્રામની પ્રેક્ટિસ દરમિયાન અમે બાળકોને એક પરિસંવાદ દ્વારા વૃક્ષોનું વૈજ્ઞાનિક મહત્વ સમજાવેલ અને અમુક સ્લોગન્સ બોલાવેલ, જે આજે સાંભળીએ। વન છે તો જીવન છે, છોડ મારણ છોડ છે, ગુલમો ને ગરમાળો કદી ન પજવે ઉનાળો। વૃક્ષ વાવો, વરસાદ લાવો, જ્યાં વન છે ત્યાં ધન છે, વૃક્ષોની વનરાજી છે, બધા એમાં બહુ રાજી છે। લીમડાના ફૂલ, તાવના દાંડિયા ગુલ, વનની કેવી મહેર છે, પશુ પક્ષીને લહેર છે, આવજો એક વૃક્ષ વાવજો।